આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ સક્કરિયાના ફરાળી વડા। તો ફ્રેન્ડ્સ, મહાશિવરાત્રી આવે ને એટલે આપણા ઘરમાં અનેક ફરાળી વાનગી બનતી હોય છે। તો આજે હું તમારી સાથે ફરાળી વડાની રેસીપી શેર કરું છું, જે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સુપર સોફ્ટ તૈયાર થયેલા છે અને સ્વાદ તો એવો કે સ્વાદ દાઢમાં રહી જાય। અને સાથે આપણે ફરાળી ચટણી પણ બનાવેલી છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ સુપર ટેસ્ટી એવા ફરાળી વડા અને સાથે ફરાળી ચટપટી ચટણી। તો સક્કરિયાના ફરાળી વડા બનાવવા માટે અહીંયા મેં 1 કપ મોરૈયો લીધો છે। મોરૈયો સારી રીતે સાફ કરીને પછી જ ઉપયોગમાં લેવાનો છે। મોરૈયો 2 પાણીથી ધોઈ લેશું, જેથી એકદમ સરસ ચોખ્ખો થઈ જાય। આ વડા એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે। આમાં કોઈ તમારે આગળથી પ્રિપરેશન કરવાની જરૂર નથી। ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ આ ફરાળી વડા તૈયાર થશે। તો અહીંયા તમે જોઈ શકો છો, મોરૈયો ધોતા ઉપરનું પાણી થોડું ડોળું થઈ ગયું છે। તો આ પાણી કાઢી અને હજી એક પાણીથી હું મોરૈયો ધોઈ લઈશ। મોરૈયો ધોઈ લીધો છે। ધોયેલો મોરૈયો સાઈડ પર રાખી દઈશું। અને અહીંયા મેં એક સક્કરિયું લીધેલું છે। વજનમાં જોઈએ તો 250 ગ્રામ છે। સક્કરિયાને સારી રીતે ધોઈ અને પછી ચોખ્ખું કરીને જ ઉપયોગમાં લેવાનું છે। તો ધોયેલા સક્કરિયાની છાલ ઉતારી લેશું। સક્કરિયાની છાલ ઉતારી લીધી છે। હવે કુકર લેશું। તો ધોઈને રાખેલો મોરૈયો છે ને એ કુકરમાં ઉમેરી દેશું। મોરૈયો આપણે કુકરમાં લઈ લીધો છે। હવે જે છાલ ઉતારેલું સક્કરિયું છે ને એને આ રીતે 2 ભાગ કરી નાખશું અને નાના પીસમાં સમારી અને સક્કરિયું પણ મોરૈયાની સાથે આપણે કુકરમાં ઉમેરી દઈશું। આ વડા બનાવવા માટે પાણીનું પરફેક્ટ માપ હોવું જોઈએ। તો જે બાઉલ ભરીને આપણે મોરૈયો લીધો છે ને એનાથી આપણે ડબલ પાણી લેવાનું છે। 1 બાઉલ આપણો મોરૈયો હતો, આપણે 2 બાઉલ પાણી ઉમેરશું। પાણીનું પ્રમાણ ડબલ રાખવાનું છે। પાણીનું પ્રમાણ પરફેક્ટ હોવું જોઈએ। જો પાણી વધી જશે ને તો તમારા વડા બનાવવામાં થોડો પ્રોબ્લેમ થશે। હવે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને સક્કરિયા અને મોરૈયો બાફી લેશું। બાફવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને માત્ર 2 જ સીટી કરવાની છે। 2 જ સીટીમાં તમારો મોરૈયો અને સક્કરિયા સારી રીતે બફાઈ જશે। હવે મોરૈયો અને સક્કરિયા બફાઈને ત્યાં સુધીમાં વડા સાથે ખાવા માટે સ્પેશિયલ ચટણી બનાવી લઈએ। તો ચટણી બનાવવા માટે અહીંયા મેં દાંડલી સહિત 50 ગ્રામ જેટલી કોથમરી લીધેલી છે। કોથમરી રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું। કોથમરીની સાથે 3 લીલા મરચાં લીધા છે। મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। આ મરચાં વધારે તીખા નથી એટલે મેં 3 મરચાં લીધા છે। મરચાં પણ રફલી સમારીને મિક્સર જારમાં ઉમેરી દઈશું। એની સાથે આદુનો ટુકડો પણ ઉમેરી દઈશું। હવે આ ચટણીને સુપર ટેસ્ટી બનાવવા માટે 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ લીધેલું છે। સૂકા નાળિયેરની જગ્યાએ તમે સિંગદાણા પણ ઉમેરી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। અડધી ચમચી જીરું। જીરુંનો સ્વાદ પણ આ ચટણીમાં બહુ સરસ આવતો હોય છે, તો ખાસ ઉમેરવાનો। અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું। ચટણી એકદમ સરસ ખાટી મીઠી બનાવવા માટે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું। બધું જ સારી રીતે પીસી લેશું। અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત લીલીછમ આપણી ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે। આ ચટણી પીસવામાં મેં 2 થી 3 ચમચી જેટલા પાણીનો પણ ઉપયોગ કરેલો છે। તો તૈયાર થયેલી ચટણી સાઈડ પર રાખી દઈશું। હવે કુકરમાં ઉમેરેલા સક્કરિયા અને મોરૈયો જોઈ લઈએ। ધીમા ગેસ ઉપર કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે। તો આપણે મોરૈયો અને સક્કરિયા ચેક કરી લઈએ। તમે જુઓ કે મોરૈયો એકદમ સરસ બફાઈ ગયો છે, સાથે સક્કરિયા પણ સારી રીતે બફાઈ ગયા છે। તો બાફેલા સક્કરિયા અને મોરૈયો એક બાઉલમાં કાઢી લેશું। હવે મસાલા કરી લઈએ। મીઠું આપણે સક્કરિયા અને મોરૈયો બાફવામાં જ ઉમેરી દીધું છે। તો 2 મરચાં અને 1 ટુકડો આદુ અધકચરા ક્રશ કરી લીધા છે, એ ઉમેરી દઈશું। આદુ મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। અડધી ચમચી મરીનો પાવડર। કોઈ પણ ફરાળી વેરાયટી બનાવતા હોય
મરી પાવડર ખાસ ઉમેરવાનો, જેથી ફરાળી વસ્તુ તમને પચવામાં હળવી રહે. અડધી ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ, 4 થી 5 કાજુના ટુકડા અને સાથે થોડી સૂકી દ્રાક્ષ પણ ટુકડા કરીને લીધેલી છે. અડધો કપ સિંગદાણાનો ભૂકો અધકચરો કરેલો લીધો છે, એ પણ મેં કાચા જ સિંગદાણા લીધા છે. અડધો કપ સૂકા નાળિયેરનું છીણ અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરશું. સક્કરિયામાં ઓલરેડી પોતાની નેચરલ મીઠાશ હોય છે, એટલે ગળાશ ઉમેરવી જરૂરી નથી, પણ જો તમને ગળાશ વધારે પસંદ હોય તો થોડી ખાંડ પણ ઉમેરી શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. બધો મસાલો થયો અને મિક્સ થતાં મિશ્રણ સરસ ઠંડુ પણ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે સક્કરિયા અને મોરૈયો એકદમ સારી રીતે મેશ પણ થઈ ગયા છે. હવે તૈયાર કરેલું મિશ્રણ આપણે તેલવાળો હાથ કરી અને હાથમાં લઈ લેશું. આમ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે હથેળીમાં આપણે થોડા તલ લેશું અને તલ છે ને એ આ બોલ સાથે રગદોળી લેશું અને હથેળી પ્રેસ કરશું એટલે આ રીતે સરસ મજાનો વડાનો શેપ આવી જશે. હથેળીથી આ રીતે કોર પણ કરી લેવાની. એક વડું હજી બનાવીને તમને બતાવી દઉં છું. થોડું મિશ્રણ હાથમાં લઈ અને સારી રીતે મિક્સ કરી લેવાનું. ગોળ બોલ બનાવી લીધા પછી આપણે થોડા તલ હથેળીમાં લેવાના છે અને બોલને આપણે તલ સાથે સારી રીતે રગદોળી લેવાના છે. આ રીતે કરશો ને એટલે બધા જ તલ મિશ્રણ સાથે એકદમ સારી રીતે સેટ થઈ જશે અને તળવા ટાઈમે વધારે તલ તમારા બહાર નહીં નીકળે. જો તમે ઉપરથી એમ જ ચોંટાડશો ને તો તલ તમારા તળવા ટાઈમે અલગ પડી જશે. તો આ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી લેશું. વડા તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે જે વડા બનાવીને રાખેલા છે એક એક કરી અને તેલમાં મૂકી દઈશું. વડા તળવા માટે મૂક્યા પછી તરત જ પલટાવવાના નથી. જો તમે તરત જ વડા પલટાવશો ને તો વડા તેલમાં ફેલાઈ જશે. બબલ્સ થોડા ઓછા થાય પછી વડા પલટાવશું અને એક વખત તેલ સારી રીતે ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. એક બેચના વડા તળાય ત્યાં સુધીમાં બાકીના વડા આપણે બનાવી લેશું. તેલમાં બબલ્સ થોડા ઓછા થાય એટલે હળવા હાથે પલટાવી લેશું. બંને બાજુ પલટાવતા વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો તેલમાંથી બહાર કાઢી લેશું અને આ રીતે બાકીના વડા તળી લેશું. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સુપર સોફ્ટ એવા સક્કરિયાના ફરાળી વડા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, વડાનો લુક જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. જેટલા દેખાવમાં સરસ છે ને એટલા જ સ્વાદમાં સરસ છે. તમે અહીંયા જોઈ શકો છો કે અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયેલા છે અને ઉપર એકદમ સારી રીતે ક્રિસ્પી તૈયાર થયેલા છે. અને સાથે જો આવી ફરાળી ચટણી મળી જાય ને તો પછી મજા જ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે વધારાની કોઈ ઝંઝટ વગર માત્ર 15 થી 20 જ મિનિટમાં તૈયાર થઈ જતા ફરાળી વડાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.